अनलॉक एक में आगामी 8 जून थी जारे मंदिरों खोलवा माटेनी मंजूरी सरकार आपसे जेने लईने कागवर खोडलधाम खाते पण तैयारीओ शुरू करी देवामां आवी छे। मंदिरनी साफ सफाई अने सेनेटाइज सहितनी कामगीरी हाल तो हाथ धरवामां आवी छे। सामान्य दिवसोमां यात्राधामोमां श्रद्धाळुओना घोड़ापूर उमटी पड़ता होय छे, तेमज श्रद्धाळुओ नियमित ईश्वरना दर्शन करी अने दिनचर्यानो प्रारंभ करता होय छे। परंतु कोरोनानो कपरो काळ शुरू थता छेल्ला 2 महिनाथी मंदिरो पण बंद करी देवामां आव्या हता, जेने कारणे श्रद्धाळुओमां निराशा व्यापी गई हती। परंतु श्रद्धाळुओए आगामी 8 जून थी तमाम यात्राधामों खोलवा माटेनो निर्णय कर्यो छे, जेने पगले जेतपुर नजीक आवेला खोडलधाम खाते पण तैयारीओ शुरू करी देवामां आवी छे। जयमा खोडल, 2-3 મહિનાથી આખા દેશભરના ધાર્મિક સ્થળો જ્યારે બંધ છે, ત્યારે લોકડાઉન 5 તારીખે ખુલે છે, ત્યારે ગવર્મેન્ટ કદાચ ધાર્મિક સ્થળોને દર્શનાર્થીઓ માટે ખોલવાની પરમિશન આપવામાં આવે તો ખોડલધામ ટ્રસ્ટ દ્વારા એમના માટેની સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે। આ સમય દરમિયાન પૂરા કેમ્પસને એન્ટીબેક્ટેરિયલ ટ્રીટમેન્ટ દ્વારા ફોગિંગ કરી અને ટ્રીટમેન્ટ કરવામાં આવેલી હતી। હવે જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવશે ત્યારે સંપૂર્ણ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે એક્ઝિટ અને એન્ટ્રી આપવામાં આવશે, માસ્ક સેનિટાઇઝર દ્વારા સેનિટાઇઝેશન કરવામાં આવશે, સોશિયલ ડિસ્ટન્સનું પૂરું અમલવારી કરવામાં આવશે અને પૂરા કેમ્પસને આધુનિક મોટા ફોગર મશીન દ્વારા દર 2 દિવસે ફોગિંગ કરવામાં આવશે। ખોડલધામ ખાતે મંદિરના દ્વાર ખુલ્યા બાદ સોશિયલ ડિસ્ટન્સિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ સેનિટાઇઝિંગ કર્યા બાદ જ મંદિરમાં પ્રવેશ કરવામાં આવશે। આરતીના સમયે સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાઈ રહે તે પ્રકારની વ્યવસ્થા મંદિરના સંચાલકો દ્વારા કરવામાં આવી છે। પ્રસાદ લેવા માટે આવતા ભક્તો માટે ખૂબ જ હાઇજેનિક પદ્ધતિ અપનાવવામાં આવી છે। આમ તો કોરોનાની વૈશ્વિક મહામારી લગભગ 2.5 માસ થવા આવ્યા છે અને આજે લગભગ 2 મહિનાથી ખોડલધામ મંદિર દર્શનાર્થી માટે બંધ હતું। હવે ગવર્મેન્ટ કદાચ 1 તારીખથી દર્શન માટે મંદિર ખોલવાની પરમિશન આપે તો જે ગવર્મેન્ટના જે નિયમો હશે કે સેનિટાઇઝ મેઇન ગેટ ઉપર સેનિટાઇઝથી હેન્ડ વોશ કરવા, માસ્ક પહેરીની ફરવા, પછી સોશિયલ ડિસ્ટન્સનું 100% પાલન કરવું, આ બધું અમે એના નિયમો પ્રમાણે પાલન ગવર્મેન્ટના નિયમો પ્રમાણે પાલન કરી અને દર્શન વ્યવસ્થા ચાલુ કરશું। અમારે ખોડલધામ મંદિરમાં આમ તો 2 સવાર અને સાંજ 2 ટાઈમ આરતી થાય છે, એટલે અત્યારે આ કોરોનાની જે મહામારી વચ્ચે જે ગવર્મેન્ટના નોર્મ્સ કે જે ખાસ તો સોશિયલ ડિસ્ટન્સ, એટલે સોશિયલ ડિસ્ટન્સ અમે 100% જાળવશું અને જ્યારે આરતીનો ટાઈમ હશે ત્યારે સોશિયલ ડિસ્ટન્સ પ્રમાણે ગર્ભગૃહમાંની બાજુમાં કેટલા લોકોને સોશિયલ ડિસ્ટન્સ જાળવીને સાથે રહી શકશે એ વ્યવસ્થા કરી અને અમે આરતીમાં બધાને પ્રવેશ આપશું। અત્યારે ગવર્મેન્ટ કદાચ એ ભોજનાલયની પરમિશન આપે કે ભોજનાલય અથવા પ્રસાદગર ચાલુ કરવા તો જે ગવર્મેન્ટના નોર્મ્સ હશે કે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, ચોખ્ખાઈ રાખવી, આ બધાનું ગવર્મેન્ટના 900% પાલન કરી અને અમે અમારું પ્રસાદગર ચાલુ કરશું। ખોડલધામ મંદિરના દ્વાર ખુલ્યા બાદ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ આવે તેવી શક્યતાઓ રહેલી છે, જેને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને હાલના તબક્કે મંદિરની સફાઈ, ફોગિંગ અને સેનિટાઇઝિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે। હવે મંદિરોના દ્વાર ખુલી રહ્યા છે અને શ્રદ્ધાળુઓ માં ખોડલના દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવશે અને કોરોના જેવી મહામારીમાંથી દેશ અને દુનિયા મુક્ત થાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવશે। હરેશ ભાલિયા, ગુજરાત ન્યૂઝ, જેતપુર।